સુરતના ઉધના વિસ્તારમાં આવેલા મહાદેવનગરની આંગણવાડી તંત્રની ઘોર બેદરકારીનો નમૂનો બની છે। છેલ્લા 15 વર્ષથી આ આંગણવાડી અત્યંત જર્જરિત હાલતમાં છે, જ્યાં નાના બાળકો માટે શુદ્ધ પીવાના પાણીના ફિલ્ટરની પણ વ્યવસ્થા નથી। આંગણવાડી કાર્યકર દ્વારા સ્થાનિક કોર્પોરેટર અને નેતાઓને વારંવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં તંત્ર નિંભર બનીને બેઠું છે। સ્માર્ટ સિટી સુરતમાં શૈક્ષણિક જગતને શરમાવે તેવી આ દયનીય સ્થિતિ ક્યારે સુધરશે તે એક સવાલ છે। नगर में सरकारी जगह अमे क्या थी गोती ये लोग गोती अમને આપી પછી બાંધી આપવું બાંધકામ કરી આપવું જોઈએ ને। તમારા નાના નાના બાળકોને અમે આવી સ્થિતિમાં બેવડાવીને અમારું કામ કરીએ છીએ। એટલા બાળકો ભણાવી રહ્યા છે આંગણવાડીમાં અને અત્યારે કઈ રીતની સ્થિતિ છે તમે જોઈ રહ્યા છો અમારી સ્થિતિ કેવી રીતના છે। અમારી સ્થિતિ આવી બાળકોને અમે એડજસ્ટ કરીને બેવડાવી છે ને એમાં સરકાર અમને 750 રૂપિયા ભાડું આપે છે। એમાં લાઇટ બિલ પણ પછી સંડાસ બાથરૂમની સુવિધા આવી સોસાયટી વિસ્તારમાં ક્યાંથી મળે।